हेलो व्यूअर्स एंड माय डियर स्टूडेंट्स, वेलकम टू एकेडमिक सरस्वती विद्या मंडल। टुडे वी आर गोइंग टू स्टडी यूनिट टू रीड वन ऑफ स्टैंडर्ड 12th अनफॉरगेटेबल वॉल्ट डिज्नी। Like many people who worked to create humor, Walt took it very seriously. He would often sit gloomily through the funniest cartoon, concentrating on some way to improve it. Walt valued the opinions of those working with him, but the final judgment was always unquestionably his. Once, after viewing a new cartoon with evident displeasure, Walt called for comments from a group of our people. One after another, they spoke up, all echoing Walt's criticism. "I can get rubber stamp that say, 'Yes, Walt,'" he snapped. Then he wheeled and asked the projectionist what he thought. The man sensed that dissent was in order. "I think you are all wrong," he declared. Walt just grinned. "You stick to your projector," he suggested. मित्रों, एवा घणा लोको छे जे रमूज करवाना कार्यमां जोड़ाया हता। ते पैकी वॉल्ट तेमनी खूब ज गंभीरताथी लेता। सौथी वधारे हास्य उत्पन्न करनार कार्टूननी सामे हजू कई रीते तेमां हास्य उमेरी शकाय ते इरादाथी गंभीरताथी तेओ कार्टूननी सामे बेसी रहता। वॉल्ट तेमनी साथे काम करता लोकोनी खूब ज कदर करता, पण आखर निर्णय तो तेमनो ज रहेतो। एक वखत कोई एक नवा कार्टून ने जोया बाद देखीती रीते ज तेने नापसंद करता वॉल्टे अमारा सौनो अभिप्राय मांग्यो। बधाए वॉल्टनी नापसंदगीनी ज बधाए तरफेण करी। तेमणे अचानक कह्युं कि वधु सारूं तो ए रहेशे कि बधाने पूछवाने बदले हा वॉल्ट कहता रबर स्टेम्पने ज हूँ छपावी काढ़ूँ। पछी तेओए एक प्रोजेक्ट चलावनार ने पोताना विचार विषे पूछ्यू, त्यारे तेणे कह्युं के तमे बधा खोटा छो। त्यारे वॉल्टे हसता कह्युं, तमे प्रोजेक्टनुं ज कार्य संभाळो। आम वॉल्टनो निर्णय ज आखरी रहेतो। वॉल्ट इन्वॉल्व हिमसेल्फ इन एवरीथिंग। During one story conference on the Mickey Mouse Club TV show, the storyman, pointer in hand, was outlining a sequence called How to Ride a Bicycle. "Now, when you get on your bicycle," he began. Walt stopped him. "Change your bicycle to a bicycle," he said. "Remember, every kid is not fortunate enough to have a bicycle of his own." મિત્રો, વોલ્ટ પોતાની જાતને બધી બાબતમાં પરોવાયેલી રાખતા. મિકી માઉસ ક્લબ ટીવી શોની વાર્તાસભા દરમિયાન વાર્તાકાર સાયકલ કેવી રીતે ચલાવવી તે સંક્ષેપમાં વર્ણવી રહ્યા હતા. તેઓએ કહ્યું, "હવે જ્યારે તમે તમારી સાયકલ પર સવાર થાઓ છો," ત્યારે વોલ્ટે તેમને અટકાવતા કહ્યું, "તમારી સાયકલના બદલે કોઈક સાયકલ કહો, કેમ કે યાદ રાખો કે દરેક બાળક એટલું નસીબદાર નથી કે તેની પોતાની સાયકલ હોય." મિત્રો, કેટલું બારીકાઈથી વોલ્ટ બધી જ બાબતનું ધ્યાન રાખતા તે આપણે આ પેરેગ્રાફ દ્વારા જોઈ શકીએ છીએ. ધ સ્ટોરી ઓફ ડિઝનીલેન્ડ, પરહેપ્સ બેટર ધેન એનીથિંગ એલ્સ, ઇલ્યુસ્ટ્રેટ્સ વોલ્ટ્સ વિઝન એન્ડ હિઝ સ્ટબર્ન ડિટર્મિનેશન ટુ રિયલાઇઝ એન આઈડિયા હી બિલીવડ ઇન. ફોર યર્સ, Walt had quietly nursed the dream of a new kind of amusement park. It would be a potpourri of all the ideas conjured up by his fertile imagination. But the idea of sinking millions of dollars into an amusement park, even Walt's kind of amusement park, seemed so preposterous that he wouldn't mention it to anyone. He just quietly begin planning. મિત્રો, ચાલો જાણીએ ડિઝનીલેન્ડ વિશે.
ડિઝનીલેન્ડની વાત બધા કરતાં સર્વશ્રેષ્ઠ છે, જેમાં વોલ્ટની દ્રષ્ટિનું વર્ણન અને તેઓના પોતાના વિચારો છે, જે માને છે તેને સાચા કરવાનો મક્કમ ધ્યેય પણ છે. ઘણા વર્ષો સુધી વોલ્ટે નવા જ પ્રકારના મનોરંજન પાર્કનું સ્વપ્ન સેવ્યું. તે પાર્કને પોતાની ફળદ્રુપ કલ્પનાઓમાં જાદુઈ વિચારોનો સંગમ મળ્યો, પણ ઘણા બધા લાખો ડોલર્સ આ અજાયબ લાગતા આનંદ પાર્કમાં ખર્ચી નાખવાનો વિચાર હાસ્યાસ્પદ હતો, માટે તેના વિશે તેમણે કોઈને કંઈ જ ન કહ્યું, પરંતુ છાનામાના તેનું આયોજન કરવા માંડ્યું. લેટ સી ધ નેક્સ્ટ પેરેગ્રાફ. એઝ યુઝ્યુઅલ, ધો હી ઇન્ફ્યુઝડ ઓલ ઓફ અસ વિથ હિઝ ઓન ઇન્થુઝિયાઝમ વેન હી ફાઇનલી ટોલ્ડ અસ અબાઉટ ધ પ્રોજેક્ટ, સમવન આસ્ક્ડ, વોલ્ટ, હાઉ શુડ ધ ડિઝનીલેન્ડ લુક? ક્વિક કેમ ધ રિપ્લાય, ઇટ શુડ લુક લાઇક નથિંગ એલ્સ ઓન ધીઝ અર્થ. પ્રેડિક્ટેબલી, વી હેડ ટ્રબલ રેઝિંગ મની, બટ ડિઝનીલેન્ડ ડીડ ઓપન ઇન જુલાઈ 1955. Since that first day, millions of people have flocked to see the unique creation of Walt's imagination. Like a kid with a new toy, the biggest, shiniest toy in the world, Walt used to wander through the park, staring as happily as any tourist. Mitro, ane ante hamesh mujab utsahit karta, તેમણે નવા પ્રોજેક્ટ વિશે જણાવ્યું. કોઈકે પૂછ્યું, ડિઝનીલેન્ડ કેવું લાગવું જોઈએ? વોલ્ટે તરત જ જવાબ આપ્યો, એવું કે જેના જેવું પૃથ્વી પર કંઈ જ ન હોય. અનુમાન મુજબ અમને પૈસા ઊભા કરવામાં મુશ્કેલી પડી, પણ ડિઝનીલેન્ડ જુલાઈ 1955માં શરૂ થયું, અને પ્રથમ જ દિવસે વોલ્ટની કલ્પનાનું અદ્ભુત સર્જન જોવા માટે લાખો જેટલા લોકો ઉમટી પડ્યા. જાણે કે નાના બાળકના હાથમાં નવું રમકડું આપ્યું હોય, દુનિયાનું સૌથી મોટું અને અદ્ભુત રમકડું. વોલ્ટ એક પર્યટકની જેવી ખુશી અને અચરજથી આખા પાર્કને ઓબ્ઝર્વ કરે છે. ધ ઓવરવેલમિંગ સક્સેસ ઓફ વોલ્ટ્સ ક્રેઝી આઈડિયા ટ્રિગર્ડ અ ડ્રામેટિક અબાઉટ ફેસ ઇન ધ ડિઝની ફોર્ચ્યુન્સ. યેટ Success never changed Walt. He remained the simplest of men. He hated parties, and his idea of a night out was a burger and chili at some little restaurant. His only extravagance was a miniature railroad that ran around the grounds of his home. વોલ્ટની અદ્ભુત કલ્પનાએ અતિ તીવ્ર સફળતાથી ડિઝનીની આર્થિક મૂડીને એકત્રિત કરવાની શરૂઆત કરી. છતાં પણ સફળતાથી વોલ્ટમાં કંઈ ફરક પડ્યો નહીં, તે સૌથી સામાન્ય માણસ બની રહ્યા. તેમને ઉજવણીથી નફરત હતી, પરંતુ કોઈક દિવસ નાનકડી રેસ્ટોરન્ટમાં બર્ગરની સાથે મરચું ખાવું તે તેમની રાત્રિની ઉજવણી રહેતી. તેમના ઘરની ફરતે ટ્રેનનો એ પાટો તે એકમાત્ર તેમનો ખર્ચ હતો. મિત્રો, અહીં વોલ્ટનો ટ્રેન પ્રત્યેનો પ્રેમ આપણે જોઈ શકીએ છીએ. સી ધ નેક્સ્ટ પેરેગ્રાફ. વોટ ડુ યુ ડૂ વિથ ઓલ યોર મની? અ ફ્રેન્ડ વન્સ આસ્ક હિમ. પોઇન્ટિંગ એટ ધ સ્ટુડિયો, વોલ્ટ સેઈડ, આઈ ફર્ટિલાઇઝ ધેટ ફીલ્ડ વિથ ઇટ, એન્ડ ઇટ્સ ટ્રુ ધેટ વોલ્ટ પ્લાઉડ મની બેક ઇન ટુ ધ કંપની ઓલમોસ્ટ એઝ ફાસ્ટ એઝ ઇટ કેમ ઇન. એકવાર તેમના મિત્રએ તેમને પૂછ્યું, તું તારા બધા પૈસાનું શું કરે છે? તેમણે સ્ટુડિયો તરફ ઇશારો કરતાં કહ્યું, હું આ ખેતરમાં ખાતર નાખતો રહું છું. અને એ સાચું જ હતું કે વોલ્ટ પોતાની બધી જ કમાણી કંપનીને વધારવામાં જ વાપરતા. બિંગ સોલ્વન્ટ ફોર ધ ફર્સ્ટ ટાઈમ સિન્સ He started in business gave Walt a chance to develop other ideas. These included the development of mineral kind an alpine like valley high in the Sierra Mountains, a California Institute of Art for which he donated the land and several million dollars, and most ambitious of all,
$100 million Disney World and City of Tomorrow in Florida. પ્રથમવાર ધનાઢ્ય બન્યા બાદ તેમણે નવો ધંધો શરૂ કરવાની તક પણ અપનાવી. આમાં કાચી ધાતુના વિકાસનો પણ સમાવેશ થાય છે. સીરિયા ઉચ્ચ પ્રદેશોની ખીણોમાં આવેલા છે તેની અહીંયા વાત કરેલ છે. આ માટે તેમણે કેલિફોર્નિયાની આર્ટ્સ ઇન્સ્ટિટ્યૂટ માટે જમીન તથા અમુક લાખ ડોલર દાન કર્યા હતા. આ બધા નવીન વિચારોમાંથી સૌથી મહત્વાકાંક્ષી હતું ફ્લોરિડામાં બનાવેલ $10 કરોડનું ડિઝની વર્લ્ડ અને સિટી ઓફ ટુમોરો. સી ધ નેક્સ્ટ પેરેગ્રાફ. ટ્રેજિકલી ઇન ધ મિડસ્ટ ઓફ ઓલ ધીસ એક્ટિવિટી વોલ્ટ વોઝ સ્ટ્રિકન વિથ ધીસ ફેટલ ઇલનેસ. આઈ હર્ડ હિમ રિફર ટુ ધીસ ક્રુઅલ બ્લો ઓનલી વન્સ. વોટ એવર ઇટ ઇઝ આઈ હેવ ગોટ, હી ટોલ્ડ મી, ડોન્ટ ગેટ ઇટ. દુર્ભાગ્યે આ બધી પ્રવૃત્તિઓ વચ્ચે વોલ્ટ એક જીવલેણ બીમારીમાં સપડાયા. વિધિની આ ક્રૂરતા વિશે વાત કરતાં તેમણે મને કહ્યું, આજે મને જે રોગ થયો છે તે તને ન થાય તેનું ધ્યાન રાખજે ભાઈ. આઈ વિઝિટેડ હિમ ઇન ધ હોસ્પિટલ ધ નાઇટ બિફોર હી ડાઇડ. ઓલધો ડેસ્પરેટલી ઇલ, He was as full of plans for the future as he had been all his life. અહીં રોય ડિઝની કહે છે, તેઓ મૃત્યુ પામ્યા તે પહેલાંની રાતે હું તેમને હોસ્પિટલમાં મળવા ગયો હતો. સખત બીમાર હોવા છતાં તેઓ અવનવા પ્રોજેક્ટના વિચારો વ્યક્ત કરી રહ્યા હતા. મિત્રો, વોલ્ટ જીવનના અંતકાળ સુધી કાર્યાન્વિત હતા તે આપણે સૌ જોઈ શકીએ છીએ. લેટ સી ધ નેક્સ્ટ પેરેગ્રાફ. વોલ્ટ યુઝ ટુ સે ધેટ ડિઝનીલેન્ડ વુડ નેવર બી ફિનિશ્ડ એન્ડ ઇટ નેવર વિલ. આઈ લાઇક ટુ થિંક ટુ ધેટ વોલ્ટ ડિઝનીઝ ઇન્ફ્લુએન્સ વિલ નેવર બી ફિનિશ્ડ, દેટ થ્રુ હિઝ ક્રિએશન્સ ફ્યુચર જનરેશન્સ વિલ કન્ટિન્યુ ટુ સેલિબ્રેટ વોટ હી વન્સ ડિસ્ક્રાઇબ્ડ એઝ ધેટ પ્રીસિયસ ageless something in every human being which makes us play with children's toys and laugh at silly things and sing in the bathtub and dream. વોલ્ટે છેલ્લા પેરેગ્રાફમાં આપણને સૌને શું કહ્યું છે ચાલો જોઈએ. વોલ્ટ કહેતા કે ડિઝનીલેન્ડનો ક્યારેય અંત ન આવવો જોઈએ અને સાચે જ તેનો ક્યારેય અંત નહીં આવે. વોલ્ટ ડિઝનીની અસરનો ક્યારેય અંત નહીં થાય. તેમના સર્જન દ્વારા ભવિષ્યમાં આવનાર પેઢી પણ આ વાતની ઉજવણી કરશે કે જે તેમણે વર્ણવ્યું હતું, આપણા દરેકમાં રહેલું કંઈક અનમોલ છે જે નાના બાળકના રમકડાથી રમવા પ્રેરે છે અને નાની બાબતો પર ખિલખિલાટ, હસવા અને બાથટબમાં ગાવા અને સ્વપ્ન જોવા પ્રેરે છે. Well, that was the story of Walt Disney. The main purpose of such stories are not only to give you a good insight into language and literature, but also to give the value education to understand the importance of struggle and hard work in our life. Also, one needs to understand that IIT, IIM or medical streams are not the only professions in life that can get you good name and fame. You can get the same by doing anything that you like, where your real skills and abilities are being utilized. Well, with this, I am ending this class with few exercises for you that can help for board exam. Let's see the first exercise. Write whether the following sentences are true or false. Next exercise is about nearest meaning. Find and write the nearest meaning. Describe your favorite cartoon series in about 115 words. You can use these points. Write a short note about Walt's world of imagination in your own words.